આપણે લાસ્ટ લેક્ચરમાં જુદી જુદી થર્મોડાયનેમિક પ્રોપર્ટીઝ પ્રેશર, ટેમ્પરેચર, માસ, વોલ્યુમ, સ્પેસિફિક વોલ્યુમ, ધેન એન્ટ્રોપી, એન્થાલ્પી, ઇન્ટરનલ એનર્જી ડિસ્કસ કરી ગયા. સબ્જેક્ટ થર્મોડાયનેમિક્સ ચેપ્ટર નંબર 1 ઇન્ટ્રોડક્શનમાં આપણે આ જે ટોપિક છે એ લાસ્ટ લેક્ચરમાં ડિસ્કસ કરી ગયા. નાવ જે પ્રોપર્ટીઝ આપણે ઓલરેડી સ્ટડી કરી ગયા લાસ્ટ લેક્ચરમાં, એ પ્રોપર્ટીઝ જુદી જુદી રીતે વર્ગીકૃત ક્લાસિફાય કરી શકાય. તમે અહીંયા જોઈ શકો છો કે જે થર્મોડાયનેમિક પ્રોપર્ટીઝ આપણે સ્ટડી કરી ગયા એ સૌપ્રથમ બે પ્રકારમાં વર્ગીકૃત કરી શકાય. એક્સટેન્સિવ પ્રોપર્ટીઝ, સમ are the extensive properties and some are intensive properties. ઓકે, એ જ પ્રોપર્ટીઝ છે એ બીજી બે અલગ અલગ રીતે પણ વર્ગીકૃત કરી શકાય. મેક્રોસ્કોપિક પ્રોપર્ટીઝ એન્ડ માઇક્રોસ્કોપિક પ્રોપર્ટીઝ. અને એ જ બધી પ્રોપર્ટીઝ છે એ ત્રીજી એક રીતે પણ વર્ગીકૃત કરી શકાય. એક્સટ્રિન્સિક પ્રોપર્ટીઝ અને ઇન્ટ્રિન્સિક પ્રોપર્ટીઝ. ઓકે, સો ફરીથી પ્રોપર્ટીઝ છે એ ત્રણ જુદી જુદી રીતે વર્ગીકૃત કરી શકાય. ફર્સ્ટ વન ઇઝ એક્સટેન્સિવ પ્રોપર્ટીઝ એન્ડ ઇન્ટેન્સિવ પ્રોપર્ટીઝ. સેકન્ડ, મેક્રોસ્કોપિક પ્રોપર્ટીઝ એન્ડ માઇક્રોસ્કોપિક પ્રોપર્ટીઝ. એન્ડ થર્ડ, એક્સટ્રિન્સિક પ્રોપર્ટીઝ અને ઇન્ટ્રિન્સિક પ્રોપર્ટીઝ. ઓકે, સો આપણે વન બાય વન આ તમામની ડેફિનેશન્સ અને એક્ઝામ્પલ્સ વિશે નામ હવે જોઈએ. ઓકે, સો એક્સટેન્સિવ પ્રોપર્ટીઝની વાત કરીએ. એક્સટેન્સિવ પ્રોપર્ટીઝની વાત કરીએ તો એની તમામ પ્રોપર્ટીઝ, the properties of the system which depends on the mass of the system, the properties of the system which depends on the mass of the system is known as extensive properties. Okay, કોઈ ગુણધર્મો જો સિસ્ટમના દળ પર આધારિત હોય, સિસ્ટમના માસ પર આધારિત હોય તો તે એક્સટેન્સિવ પ્રોપર્ટીઝ તરીકે ઓળખાય. દળ પર આધારિત હોય એટલે કે જો સિસ્ટમનું દળ બદલાય તો તે ગુણધર્મનું મૂલ્ય પણ બદલાય. તો આપણે કહી શકીએ કે તે સિસ્ટમના દળ પર આધારિત છે. ઓકે, સો એક્સટેન્સિવ પ્રોપર્ટીઝ એટલે એવી પ્રોપર્ટીઝ કે જો સિસ્ટમનું દળ બદલાય તો એ ગુણધર્મનું મૂલ્ય પણ બદલાય. ઓકે, તો તેવી તમામ પ્રોપર્ટીઝ દળ પર આધારિત છે એવું કહી શકીએ. એટલે કે તેવી તમામ પ્રોપર્ટીઝ એક્સટેન્સિવ પ્રોપર્ટીઝ છે તેવું આપણે કહી શકીએ. ઓકે, હવે આ એક્સટેન્સિવ પ્રોપર્ટીઝ કે જે દળ પર આધારિત છે તેના એક્ઝામ્પલ્સ યાદ રાખવા બહુ ઇઝી છે. બરાબર, તેના એક્ઝામ્પલ્સ યાદ રાખવા બહુ ઇઝી છે. આપણે જુદી જુદી થર્મોડાયનેમિક પ્રોપર્ટીઝમાં ડિરાઇવ્ડ પ્રોપર્ટીઝ સ્ટડી કરી ગયા છે. સેકન્ડરી પ્રોપર્ટીઝ, એ ડિરાઇવ્ડ પ્રોપર્ટીઝ આપણે જોઈ ગયા. ઇન્ટરનલ એનર્જી, ધેન ફ્લો વર્ક, ધેન એન્થાલ્પી, ધેન એન્ટ્રોપી એન્ડ લાસ્ટ વન ઇઝ સ્પેસિફિક હીટ. સો આ ડિરાઇવ્ડ પ્રોપર્ટીઝમાંની જે શરૂઆતની 5 પ્રોપર્ટીઝ છે, ઓકે, ઇન્ટરનલ એનર્જી, ફ્લો વર્ક, એન્થાલ્પી, એન્ટ્રોપી, આ 4 પ્રોપર્ટીઝ, આ 4 પ્રોપર્ટીઝ છે એ બધી જ દળ પર આધારિત પ્રોપર્ટીઝ છે. એઝ અ એક્ઝામ્પલ ઇન્ટરનલ એનર્જી. તો ઇન્ટરનલ એનર્જી શા માટે એક્સટેન્સિવ પ્રોપર્ટીઝ છે? કારણ કે એ દળ પર આધારિત છે. ઓકે, તે સિસ્ટમના દળ પર આધારિત છે. કઈ રીતે? તો કે ઇન્ટરનલ એનર્જી છે એ ઇન્ટરનલ એનર્જીની વ્યાખ્યા આપણે વિચારીએ તો કોઈ પણ પદાર્થની અંદર રહેલા, સિસ્ટમની અંદર રહેલા પરમાણુઓની ઉર્જાનો કુલ સરવાળો એટલે ઇન્ટરનલ એનર્જી. ઓકે, હવે જો સિસ્ટમનું માસ બદલાય તો તેની અંદર રહેલા પરમાણુઓની સંખ્યા બદલાય અને કુલ ઉર્જા જે છે, પરમાણુઓની સંખ્યા બદલાય એટલે જે પરમાણુઓની કુલ ઉર્જા છે એ પણ બદલાય. તો ટોટલ એનર્જી છે સિસ્ટમની અંદર રહેલી ટોટલ એનર્જી, એ માસ બદલાશે સિસ્ટમનું તો એ ટોટલ એનર્જી છે એ પણ ચેન્જ થવાની છે. એટલે કહી શકીએ કે ઇન્ટરનલ એનર્જી એક એવી પ્રોપર્ટી છે કે જે સિસ્ટમના માસ પર આધારિત છે, એટલે કે એક્સટેન્સિવ પ્રોપર્ટી છે. એ જ રીતે ફ્લો વર્ક, સિસ્ટમનું માસ બદલાય તો ફ્લો વર્ક પણ બદલાય. સિસ્ટમનું માસ બદલાય તો સિસ્ટમની અંદર એન્થાલ્પી જે છે H = U + PV, તે એન્થાલ્પી પણ બદલાય. એન્ટ્રોપી એટલે સિસ્ટમની અંદર રહેલી અવ્યવસ્થાનું માપ, મેઝર ઓફ ધી ડિસઓર્ડરનેસ ઓફ ધી સિસ્ટમ. તો એન્ટ્રોપી, સિસ્ટમની અંદર માસમાં બદલાવ થાય તો તેની એન્ટ્રોપી પણ બદલાવાની છે. અવ્યવસ્થા, જેટલું માસ વધારે કે ઓછું એ મુજબ અવ્યવસ્થામાં પણ ફેરફાર થાય.
તો માસ ઉપર એન્ટ્રોપી છે એ પણ માસ ઉપર આધારિત છે, દળ ઉપર આધારિત છે સિસ્ટમના. એટલે જે એન્ટ્રોપી છે એ પણ એક્સટેન્સિવ પ્રોપર્ટી છે. આ સિવાય વોલ્યુમ, સિસ્ટમના કદ વિશે વાત કરીએ તો જો માસ બદલાય તો કદ પણ બદલાય. માસ બદલાય, દ્રવ્યમાન બદલાય તો કદ પણ બદલાય. કે કોઈ એક સિસ્ટમ છે તેનું માસ છે 3 kg અને તેનું કદ છે 10 મીટર ક્યુબ. એઝ્યુમ કરી લઈએ કે તેનું માસ છે 3 kg અને કદ છે 10 મીટર ક્યુબ. હવે જો આપણે આનું માસ છે 3 kg ના બદલે 1 kg કરી દઈએ, 3 kg ના બદલે 1 kg કરી દઈએ, ઓકે, તો તેનું કદ છે એ પણ ચેન્જ થઈ જશે, બદલાઈ જશે. ઓકે, 10 માંથી એ ઘટી જશે. તો માસ બદલાતા વોલ્યુમ બદલાય. એ જ રીતે એરિયા છે, સરફેસ એરિયા, એ સરફેસ એરિયા પણ બદલાય. તો વોલ્યુમ અને સરફેસ એરિયા એ બંને પણ કેવી છે? દળ પર આધારિત છે, એટલે કે એક્સટેન્સિવ પ્રોપર્ટી છે. ઇન્ટેન્સિવ પ્રોપર્ટીઝ આર ધી પ્રોપર્ટીઝ which does not depend on mass of the system. ઓકે, ઇન્ટેન્સિવ પ્રોપર્ટી એટલે એવા ગુણધર્મો કે જે સિસ્ટમના દળ પર આધારિત ન હોય. એટલે કે સિસ્ટમનું દળ જો બદલાવી દેવામાં આવે તો પણ તે ગુણધર્મના મૂલ્યમાં કોઈ ફેરફાર થતો નથી. ઓકે, તો એવા ગુણધર્મો કયા કે જે સિસ્ટમના દળ બદલાવા છતાં તેના મૂલ્યમાં ફેરફાર ન થાય? તો કે પ્રેશર, ટેમ્પરેચર, ડેન્સિટી, then specific heat, then specific ... means specific all other properties, specific internal energy, specific flow work, specific enthalpy, specific entropy, specific volume. ઓકે, તો આ બધી જ જે સ્પેસિફિક પ્રોપર્ટીઝ છે એ ઇન્ટેન્સિવ પ્રોપર્ટીઝ છે. કારણ એ છે કે સ્પેસિફિક પ્રોપર્ટીઝ આપણે ડેફિનેશન લાસ્ટ લેક્ચરમાં જોઈ ગયા એ મુજબ સ્પેસિફિક પ્રોપર્ટીઝ એટલે તો કે તે પર યુનિટ માસ માટે વેલ્યુ દર્શાવે છે. ઓકે, સ્પેસિફિક એન્થાલ્પી, તો એન્થાલ્પી પર યુનિટ માસ ઓફ ધી સિસ્ટમ. ઓકે, સિસ્ટમની એકમ દળ માટેની એન્થાલ્પી, તો એ ઓલરેડી એકમ દળ માટેની જ વેલ્યુ છે. તો એમાં દળ બદલાવાથી એ એકમ દળ માટેની વેલ્યુમાં કોઈ ફેરફાર થવાનો નથી. તો દરેક સ્પેસિફિક પ્રોપર્ટીઝ જે છે, સ્પેસિફિક ઇન્ટરનલ એનર્જી, સ્પેસિફિક ફ્લો વર્ક, સ્પેસિફિક એન્થાલ્પી, સ્પેસિફિક એન્ટ્રોપી કે જે પર યુનિટ માસ માટેની જ વેલ્યુ છે, તો તે તમામ દળ પર આધારિત નથી, એટલે ઇન્ટેન્સિવ પ્રોપર્ટીઝમાં આવશે. ઓકે, ઇન્ટેન્સિવ પ્રોપર્ટીઝમાં આવશે. પ્રેશર, દબાણ, 3 kg દ્રવ્યમાન ધરાવતો કોઈ સિસ્ટમ હોય, ઓકે, એના ઉપર જેટલું પ્રેશર હોય, હવે એ સિસ્ટમનું દળ છે એ 1 kg કરી દેવામાં આવે તો 1 kg પર પણ એ પ્રેશર એટલું જ હશે. તો દળ બદલાવાથી દબાણમાં ફેરફાર થતો નથી, પ્રેશર છે એ બદલાતું નથી. પ્રેશર છે એ ઇન્ટેન્સિવ પ્રોપર્ટી છે. ટેમ્પરેચર, તાપમાન, ઓકે, એક બોટલ વોટરની ભરેલી છે, ઓકે, એની અંદરનું જે વોટર છે એનું ટેમ્પરેચર 50 ડિગ્રી સેલ્સિયસ છે. ઓકે, હવે જો એની અંદરથી વોટર છે એ હાફ કરી દેવામાં આવે તો એ વોટરનું ટેમ્પરેચર બદલાઈ જતું નથી. તો ટેમ્પરેચર છે માસ ઉપર આધારિત નથી, ટેમ્પરેચર છે માસ ઉપર આધારિત નથી, એટલે એ પણ ઇન્ટેન્સિવ પ્રોપર્ટી છે. ઘનતા, ડેન્સિટી છે એ પણ ઇન્ટેન્સિવ પ્રોપર્ટી છે, બરાબર, એ પણ દ્રવ્યમાન પર આધારિત નથી. ઓકે, સ્પેસિફિક હીટ એ પણ દ્રવ્યમાન પર આધારિત નથી. ઓકે, સો આ થયા જુદા જુદા એક્સટેન્સિવ પ્રોપર્ટીઝ, ઇન્ટેન્સિવ પ્રોપર્ટીઝ. એક્સટેન્સિવ પ્રોપર્ટીઝ જે સિસ્ટમના માસ પર આધારિત હોય, ઇન્ટેન્સિવ પ્રોપર્ટીઝ જે સિસ્ટમના માસ પર આધારિત ન હોય. તેવી રીતે બે ભાગમાં આપણે પ્રોપર્ટીઝ છે એને વર્ગીકૃત કરી શકીએ, ક્લાસિફાય કરી શકીએ. ઓકે, નાવ પ્રોપર્ટીઝનું સેકન્ડ રીતથી, બીજી રીતથી ક્લાસિફિકેશન જોઈએ આપણે તો મેક્રોસ્કોપિક અને માઇક્રોસ્કોપિક પ્રોપર્ટીઝ. મેક્રોસ્કોપિક પ્રોપર્ટીઝ, માઇક્રોસ્કોપિક પ્રોપર્ટીઝ. જનરલી આ બે એપ્રોચ છે. ઓકે, જનરલી મેક્રોસ્કોપિક અને માઇક્રોસ્કોપિક આ બે શું છે? એપ્રોચ છે, સ્ટડીના એપ્રોચ. ઓકે, દરેક ગુણધર્મો મેક્રોસ્કોપિક પણ હોઈ શકે, માઇક્રોસ્કોપિક પણ હોઈ શકે. જો અહીંયા તમે જોઈ શકો છો ક્વેશ્ચન માર્ક કરેલો છે. ઓકે, કારણ કે આ જે ગુણધર્મો અહીંયા એક્ઝામ્પલમાં છે એ તમામ ગુણધર્મો અહીંયા માઇક્રોસ્કોપિક પણ હોઈ શકે. તે કઈ રીતે તેનું સ્ટડી કરવામાં આવે છે તેના ઉપર આધારિત છે. ઓકે, મેક્રોસ્કોપિક એપ્રોચ અથવા તો મેક્રોસ્કોપિક પ્રોપર્ટીઝ છે એ જનરલી
ક્લાસિકલ થર્મોડાયનેમિક્સ માટે ઇમ્પોર્ટન્ટ છે. મેક્રોસ્કોપિક પ્રોપર્ટીઝ જે હોય અથવા મેક્રોસ્કોપિક એપ્રોચથી જે વેલ્યુ મેળવેલી હોય તેની પ્રોપર્ટીઝ છે જનરલી ક્લાસિકલ થર્મોડાયનેમિક્સ માટે ઇમ્પોર્ટન્ટ છે. જ્યારે માઇક્રોસ્કોપિક એપ્રોચથી તમે કોઈ પ્રોપર્ટીઝનું સ્ટડી કરો છો તો તે પ્રોપર્ટીઝ છે એ સ્ટેટિસ્ટિકલ જે થર્મોડાયનેમિક્સ છે, સ્ટેટિસ્ટિકલ થર્મોડાયનેમિક્સ તેના માટે ઇમ્પોર્ટન્ટ છે. બરાબર. હવે આ બે એપ્રોચ છે શું? તો કે મેક્રોસ્કોપિક એપ્રોચ એટલે શું? તો કે કોઈ એક સિસ્ટમ છે એના તમે કોઈ ગુણધર્મની વેલ્યુ ડિરાઈવ કરો છો, મેળવો છો, તો એ વેલ્યુ કઈ રીતે મેળવો છો? તો કે ઉપર છેલ્લો અભ્યાસ, સિમ્પલ વર્ડ્સમાં કહો તો ઉપર છેલ્લો અભ્યાસ. ઓકે. કોઈ એક સિસ્ટમની અંદર તમે એઝ અ એક્ઝામ્પલ પ્રેશર મેઝર કરો છો, તો કોઈ એક જગ્યાએ તમે સિસ્ટમની અંદર પ્રેશર મેઝરમેન્ટ ડિવાઇસની મદદથી ડાયરેક્ટલી પ્રેશર મેઝર કરી લ્યો છો. ઓકે. તો એ એક ઉપર છેલ્લો અભ્યાસ થયો. ઓકે. દરેક પરમાણુઓની કિંમત, દરેક પરમાણુઓના દબાણની કિંમત જાણવામાં આવતી નથી. ઓકે. અને આ રીતનો ઉપર છેલ્લો અભ્યાસ કરવામાં આવે તો અને આ રીતે જે પ્રોપર્ટીઝની તમે વેલ્યુ મેળવો તો એ બધી મેક્રોસ્કોપિક પ્રોપર્ટીઝ કહેવાય. પ્રેશર મેળવવા માટે તમે એ જ રીતે પરમાણુ છે એ કન્ટિન્યુમ, કન્સેપ્ટ ઓફ કન્ટિન્યુમ. કન્ટિન્યુમ મીન્સ કે સોલિડ લિક્વિડ જે ફેઝિસ છે જુદા જુદા, એમાં જે પરમાણુઓ વચ્ચેનું ડિસ્ટન્સ છે એ ડિફરન્ટ હોય છે. ઇન્ટરેક્શન સ્પેસિંગ જે હોય છે તો એ સ્પેસિંગ ડિફરન્ટ હોય છે પરમાણુઓ વચ્ચેનું. તો એ ડિફરન્ટને બદલે હોમોજીનિયસ છે એવું વિચારવામાં આવે છે. એ સ્પેસિંગ છે એ વિચારવામાં આવતું નથી. દરેકને એક સરખું વિચારવામાં આવે છે. અને એવું વિચારી અને જો પ્રોપર્ટીઝની વેલ્યુ ફાઇન્ડ આઉટ કરવામાં આવે, મેળવવામાં આવે તો એ મેક્રોસ્કોપિક પ્રોપર્ટીઝ તરીકે ઓળખાશે. તો આ માઇક્રોસ્કોપિક પ્રોપર્ટીઝ છે એ એવી પ્રોપર્ટીઝ કે જેમાં ઉપર છેલ્લો અભ્યાસ કરવામાં આવતો નથી. દરેક પરમાણુઓ માટે જે તે ગુણધર્મની કિંમત મેળવી તેનો સમેશન કરવામાં આવે છે, તેની એવરેજ લેવામાં આવે છે. સો ઊંડાણપૂર્વક અભ્યાસ કરેલો હોય તો એ માઇક્રોસ્કોપિક પ્રોપર્ટીઝ કહેવાશે. એટલે પ્રેશર છે એ મેક્રોસ્કોપિક એ સ્ટડી એપ્રોચ ઉપર આધારિત છે. મેક્રોસ્કોપિક પ્રોપર્ટીઝમાં પણ આવી શકે, માઇક્રોસ્કોપિકમાં પણ આવી શકે. તમે કયા એપ્રોચથી તેની વેલ્યુ મેળવો છો તેના આધારે ઉપર છેલ્લો અભ્યાસ કરી અને વેલ્યુ મેળવવામાં આવે તો એ પ્રેશર મેક્રોસ્કોપિક પ્રોપર્ટીઝ કહેવાશે. અને દરેક પરમાણુઓ માટે ઊંડાણપૂર્વક અભ્યાસ કરી અને પ્રેશરની વેલ્યુ મેળવવામાં આવે તો એ માઇક્રોસ્કોપિક પ્રોપર્ટી કહેવાશે. ત્યારબાદ આપણે થર્ડ મેથડ જોઈએ, ત્રીજી રીતથી વર્ગીકરણ જોઈએ તો એક્સટ્રિન્સિક પ્રોપર્ટીઝ અને ઇન્ટ્રિન્સિક પ્રોપર્ટીઝ, આવા બે ભાગમાં વર્ગીકૃત કરી શકાય. એક્સટ્રિન્સિક પ્રોપર્ટીઝ એટલે કેવી પ્રોપર્ટીઝ? ધ પ્રોપર્ટીઝ which value depends on some reference, external reference. ઓકે. કોઈ એવા ગુણધર્મો કે જેનું મેઝરમેન્ટ છે, જેનું માપન છે, જેની વેલ્યુ છે એનો આધાર કંઈક બાહ્ય રેફરન્સ પર હોય, જેનો આધાર, તેના મૂલ્યનો આધાર કંઈક કોઈક બાહ્ય રેફરન્સ પર હોય તો તેવી તમામ પ્રોપર્ટીઝ છે એ એક્સટ્રિન્સિક પ્રોપર્ટીઝ તરીકે ઓળખાય. ઓકે. એવા ગુણધર્મો કે જેની કિંમતનો આધાર કોઈ બાહ્ય રેફરન્સ પર રહેલો હોય અથવા તો તેના બાહ્ય રેફરન્સના આધારે તેની વેલ્યુ ડિરાઈવ થતી હોય, મેળવાતી હોય તો તે પ્રોપર્ટીઝ છે એ એક્સટ્રિન્સિક પ્રોપર્ટીઝ કહેવાશે. એઝ એ એક્ઝામ્પલ વેલોસિટી, વેગ. ઓકે. વેલોસિટી છે એ આપણે જાણીએ છીએ એ મુજબ કે કોઈ એક વસ્તુની સાપેક્ષમાં તેનો વેગ કેટલો છે આપણે મેઝર કરીએ છીએ. બરાબર. કોઈ એક સ્થિર વસ્તુની સાપેક્ષમાં, કોઈ એક ગતિમાન વસ્તુની સાપેક્ષમાં. વેલોસિટીની આપણે ડેફિનેશન જોઈ ગયા, તેમાં જ જોઈ ગયા કે ડિસ્ટન્સ ટ્રાવેલ્ડ ઇન પર્ટિક્યુલર ડિરેક્શન વિથ રિસ્પેક્ટ ટુ સમ રેફરન્સ ડિવાઇડેડ બાય ટાઈમ. ઓકે. તો વેલોસિટીમાં જે મેઝર થાય છે એ કોઈકના રેફરન્સમાં મેઝર થાય છે. ઓકે. વેલોસિટી છે, વેગ છે, એ કોઈ વસ્તુની સાપેક્ષમાં મેઝર થાય છે, મેળવાય છે. એટલે વેલોસિટી છે એ એક્સટ્રિન્સિક પ્રોપર્ટી કહેવાશે. વેઇટ, વજન છે એ પણ સાપેક્ષમાં મપાય છે તો વેઇટ છે એ પણ એક એક્સટ્રિન્સિક પ્રોપર્ટીઝ છે. હાઇટ મેઝર કરીએ છીએ, ફેનની હાઇટ આપણે મેઝર કરીએ છીએ તો કોઈ એક ફ્લોર છે, રૂમનો ફ્લોર છે, ત્યાંથી એ ફેનની હાઇટ કે પછી કોઈ ટેબલ છે એ ટેબલથી ફેનની હાઇટ. ઓકે. તો હાઇટ છે
એ પણ કોઈ રેફરન્સથી મેઝર કરવામાં આવે છે. કોઈ પણ વસ્તુની હાઇટ છે એ પણ કોઈ એક રેફરન્સને અનુલક્ષીને મેઝર થાય છે. સો એની કિંમત મેળવવા માટે રેફરન્સ, એક્સટર્નલ રેફરન્સ છે એ જરૂરી છે. સો આ એવી તમામ પ્રોપર્ટીઝ કે જે કોઈ બાહ્ય રેફરન્સના આધારે તેની કિંમત મેળવાતી હોય તો તેવી તમામ પ્રોપર્ટીઝ એક્સટ્રિન્સિક પ્રોપર્ટી તરીકે ઓળખાશે. એન્ડ લાસ્ટ, ઇન્ટ્રિન્સિક પ્રોપર્ટીઝ. ઇન્ટ્રિન્સિક પ્રોપર્ટીઝ એટલે એવી પ્રોપર્ટીઝ કે જેને કોઈ બાહ્ય રેફરન્સ સાથે કોઈ લેવા દેવા નથી. ઓકે, ઇન્ટ્રિન્સિક પ્રોપર્ટીઝ એટલે કે જેની વેલ્યુ કોઈ બાહ્ય રેફરન્સના આધારે મેઝર થતી ન હોય તો તે ઇન્ટ્રિન્સિક પ્રોપર્ટીઝ કહેવાશે. ખાસ ધ્યાન રાખજો, extensive intensive are different and extrinsic intrinsic are different. Okay, so intrinsic જે કોઈ બાહ્ય રેફરન્સના આધારે વેલ્યુ ન મેળવાતી હોય તેવી પ્રોપર્ટીઝના એક્ઝામ્પલ તમે અહીંયા જોઈ શકો છો. માસ, કોઈ સિસ્ટમનું દ્રવ્યમાન છે તો એ દ્રવ્યમાન કોઈ અલગ બાહ્ય રેફરન્સના આધારે મેઝર થતું નથી. વોલ્યુમ, કદ છે એ પણ કોઈ બાહ્ય રેફરન્સના આધારે મેઝર થતું નથી. અને ટેમ્પરેચર, તાપમાન, એ પણ કોઈ બાહ્ય રેફરન્સના આધારે મેઝર થતું નથી. તે ઇન્ટરનલ પ્રોપર્ટી છે. અને પ્રેશર એ પણ એક ઇન્ટરનલ પ્રોપર્ટી છે. એ પણ કોઈ બાહ્ય રેફરન્સના આધારે મેઝરમેન્ટ થતું નથી. તેની કિંમત મેળવાતી નથી. સો એક્સટ્રિન્સિક જે બાહ્ય રેફરન્સ પર આધારિત હોય અને ઇન્ટ્રિન્સિક જે બાહ્ય રેફરન્સ પર આધારિત ન હોય. ઓકે, સો એક્સટેન્સિવ અને ઇન્ટેન્સિવ ના એક્ઝામ્પલ ખાસ બહુ ઇમ્પોર્ટન્ટ તફાવત છે. ઓકે, બહુ ઇમ્પોર્ટન્ટ ડિફરન્સ છે જે વારંવાર પૂછાય છે. ઓકે, સો એના ઉદાહરણ ખાસ યાદ રાખવા માટે સિમ્પલ: ઇન્ટરનલ એનર્જી, ફ્લો વર્ક, એન્થાલ્પી, એન્ટ્રોપી એન્ડ વોલ્યુમ. આ બધાને સ્પેસિફિક આગળ એડ કરી દો. એ બધા ઇન્ટેન્સિવમાં એક્ઝામ્પલ તરીકે લખી શકાય. વેરી સિમ્પલ: ઇન્ટરનલ એનર્જી, એક્સટેન્સિવ પ્રોપર્ટીઝ, સ્પેસિફિક ઇન્ટરનલ એનર્જી, ઇન્ટેન્સિવ પ્રોપર્ટી. એન્થાલ્પી, એક્સટેન્સિવ પ્રોપર્ટી, specific enthalpy, intensive property. Entropy, extensive property, specific entropy, intensive property. Volume, extensive property, specific volume, intensive property. So ઉદાહરણ યાદ રાખવા ખૂબ જ સરળ છે. Now let us see what is energy and classification of energy in thermodynamics. Energy, we all know, energy is ability to do some work. કોઈ પણ કાર્ય કરવા માટેની જે ક્ષમતા છે તેને આપણે એનર્જી કહીએ છીએ. ઓકે, એબિલિટી ટુ ડુ સમ વર્ક ઓર એબિલિટી ટુ ચેન્જ સમથિંગ. ઓકે, એબિલિટી ટુ ચેન્જ સમથિંગ. સો કાર્ય કરવાની ક્ષમતા, ઉર્જા, એનર્જી તરીકે ઓળખાય છે. કાર્ય કરવાની ક્ષમતા, એનર્જી, ઉર્જા તરીકે ઓળખાય છે. થર્મોડાયનેમિક્સ છે એ આપણને ઉર્જાનો કોઈ પણ સિસ્ટમ છે એની ટોટલ એનર્જી છે એ ઘણી બધી જુદી જુદી સ્વરૂપે હોઈ શકે. ઓકે, થર્મલ એનર્જી, કાઇનેટિક એનર્જી, પોટેન્શિયલ એનર્જી, મિકેનિકલ એનર્જી, ન્યુક્લિયર એનર્જી વગેરે. ઓકે, સો એનર્જી ઘણી બધી જુદા જુદા સ્વરૂપે હોઈ શકે અને આ બધા જ પ્રકારની એનર્જીનો સરવાળો એટલે કુલ ઉર્જા, ટોટલ એનર્જી કહેવાય. ટોટલ એનર્જી કહેવાય. હવે થર્મોડાયનેમિક્સ છે એ આપણને ટોટલ એનર્જી છે એની એબ્સોલ્યુટ વેલ્યુ પ્રોવાઈડ કરી શકતું નથી. થર્મોડાયનેમિક્સ છે એ આપણને ટોટલ એનર્જી જે છે, બધા જ પ્રકારની એનર્જી, એ બધા જ પ્રકારની એનર્જીનું એબ્સોલ્યુટ વેલ્યુ, એક્ઝેક્ટ વેલ્યુ આપણને પ્રોવાઈડ કરી શકતું નથી. પણ એ એક્ઝેક્ટલી ટોટલ એનર્જીમાં જે ફેરફાર થાય છે, ટોટલ એનર્જીમાં સિસ્ટમની કુલ ઉર્જાનો જે ફેરફાર થાય, ચેન્જ થાય, તે ટોટલ એનર્જી, ચેન્જ ઇન ટોટલ એનર્જી થર્મોડાયનેમિક્સ દ્વારા આપણે મેળવી શકીએ છીએ. ઓકે, અને તે જ આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે. આપણે રિક્વાયરમેન્ટ ટોટલ સિસ્ટમની ટોટલ એનર્જીનો જે ચેન્જ થાય છે, ટોટલ એનર્જીમાં જે ચેન્જ થાય છે, બદલાવ થાય છે, એ જ આપણી રિક્વાયરમેન્ટ છે. સો થર્મોડાયનેમિક્સ દ્વારા આપણને તે ઇન્ફોર્મેશન મળી શકશે. ઓકે, સો આ એનર્જી કે જે કાર્ય કરવાની ક્ષમતા, એબિલિટી ટુ ડુ સમ વર્ક છે, તેની થર્મોડાયનેમિક્સમાં આપણે બે જુદા જુદા ભાગમાં વર્ગીકૃત કરીશું. ઓકે, એનર્જી ઇન સ્ટોરેજ એટલે કે સંગ્રહિત ઉર્જા અને એનર્જી ઇન ટ્રાન્ઝિશન એટલે કે વહન થતી ઉર્જા.
સંગ્રહિત ઉર્જા અને વહન થતી ઉર્જા એમ એનર્જીને બે પાર્ટમાં વર્ગીકૃત કરવામાં આવે છે, ક્લાસિફાય કરવામાં આવે છે. હવે સંગ્રહિત ઉર્જા એનર્જી ઇન સ્ટોરેજ. હવે કોઈ પણ સિસ્ટમની અંદર એનર્જી બે રીતે સ્ટોર થશે. ઓકે, એ એનર્જી ઇન સ્ટોરેજ પાછી બે ભાગમાં વર્ગીકૃત થાય. મિકેનિકલ એનર્જી સિસ્ટમની અને સિસ્ટમની ઇન્ટરનલ એનર્જી. સિસ્ટમની મિકેનિકલ એનર્જી અને સિસ્ટમની ઇન્ટરનલ એનર્જી. મિકેનિકલ એનર્જી ફરીથી તેના બે પાર્ટ હશે. પોટેન્શિયલ પાર્ટ સ્થિતિ ઉર્જાનો ભાગ, મિકેનિકલ એનર્જીનો સ્થિતિ ઉર્જાનો ભાગ અને મિકેનિકલ એનર્જીનો કાઇનેટિક પાર્ટ. એ જ રીતે ઇન્ટરનલ એનર્જીનો પોટેન્શિયલ પાર્ટ અને ઇન્ટરનલ એનર્જીનો કાઇનેટિક પાર્ટ. સો સંગ્રહિત ઉર્જા છે એ મિકેનિકલ એનર્જી અને ઇન્ટરનલ એનર્જી બે ભાગમાં વર્ગીકૃત થશે. તે બંને બે અલગ અલગ રીતે મેળવી શકાય અથવા તો બે પ્રકારે. મિકેનિકલ એનર્જી બે પાર્ટ, પોટેન્શિયલ પાર્ટ અને કાઇનેટિક પાર્ટ. ઇન્ટરનલ એનર્જીના બે પાર્ટ, પોટેન્શિયલ પાર્ટ અને કાઇનેટિક પાર્ટ. એનર્જી ઇન ટ્રાન્ઝિશન વિશે આપણે પછી ચર્ચા કરીએ. સૌપ્રથમ અહીંયા પૂરું કરી દઈએ કે મિકેનિકલ એનર્જી છે, ઓકે, મિકેનિકલ એનર્જી એનો પોટેન્શિયલ પાર્ટ અને મિકેનિકલ એનર્જીનો કાઇનેટિક પાર્ટ એટલે શું? તો કે કોઈ પણ સિસ્ટમ એ કોઈ ચોક્કસ સ્થિતિમાં હશે, એનું સ્થાન હશે. કોઈ પણ સિસ્ટમ, આ સિસ્ટમ એઝ એ એક્ઝામ્પલ, આ કોઈ એક સિસ્ટમ છે થર્મોડાયનેમિક સિસ્ટમ. આના ઉપર આપણે થર્મોડાયનેમિક્સનો અભ્યાસ કરીએ છીએ. હીટ અને માસનું જે ટ્રાન્સફર થાય છે, એનર્જી અને માસનું, તેનું આપણે એનાલિસિસ આ એક થર્મોડાયનેમિક સિસ્ટમ પર કરીએ છીએ. તો આ જે સિસ્ટમ છે તે સિસ્ટમનું કોઈ ચોક્કસ સ્થાન હશે. આખી સિસ્ટમ છે એ કોઈ ચોક્કસ સ્થાન ધરાવતી હશે. તો એ સિસ્ટમના સ્થાનના આધારે તેની અંદર જે ઉર્જા રહેલી હોય તેને મિકેનિકલ એનર્જીનો પોટેન્શિયલ પાર્ટ કહેવામાં આવે. એઝ એ એક્ઝામ્પલ, સિસ્ટમનું માસ m હોય અને એ સિસ્ટમ છે એ પોતાનું જે સ્થાન ધરાવે છે, એઝ એ એક્ઝામ્પલ z જેટલી ઊંચાઈએ છે z, તો mgz એ એનો પોટેન્શિયલ પાર્ટ થશે. mgz એ મિકેનિકલ એનર્જીનો પોટેન્શિયલ પાર્ટ થશે. જો સિસ્ટમનું માસ m હોય અને તેની ઊંચાઈ z હોય એટલે કે એનું સ્થાન, તો આ સ્થિતિને લીધે સિસ્ટમની જે એનર્જી છે એ મિકેનિકલ એનર્જીનો પોટેન્શિયલ પાર્ટ થશે. મિકેનિકલ એનર્જીનો પોટેન્શિયલ પાર્ટ થશે. હવે કાઇનેટિક પાર્ટ છે એમાં શું આવશે કે જો સિસ્ટમનું માસ m હોય અને તે c જેટલા વેગથી ગતિ કરે, c જેટલા વેગથી સિસ્ટમ ગતિમાં હોય, તો 1/2 mc², 1/2 mc² એ મિકેનિકલ એનર્જીનો કાઇનેટિક પાર્ટ થશે. સો ટોટલ મિકેનિકલ એનર્જી will be mechanical energy is equal to mgz plus 1/2 mc² થશે. ઓકે, ટોટલ મિકેનિકલ એનર્જી ઓફ ધી સિસ્ટમ. સિસ્ટમના સ્થાનને અનુલક્ષીને તેનો પોટેન્શિયલ પાર્ટ અને સિસ્ટમના વેગને અનુલક્ષીને તેનો કાઇનેટિક પાર્ટ. ઓકે, સો મિકેનિકલ એનર્જી ઇઝ ઇક્વલ ટુ mgz પ્લસ 1/2 mc². હવે ઇન્ટરનલ એનર્જી એટલે આપણે જાણીએ છીએ કે સિસ્ટમની અંદર રહેલા પરમાણુઓની ઉર્જાનો કુલ સરવાળો, સિસ્ટમની અંદર રહેલા પરમાણુઓની ઉર્જાનો કુલ સરવાળો એટલે સિસ્ટમની આંતરિક ઉર્જા, ઇન્ટરનલ એનર્જી. હવે આ પરમાણુઓ છે સિસ્ટમની અંદર, આ પરમાણુઓ જે છે એ ચોક્કસ સ્થિતિમાં હોય છે. તે દરેક પરમાણુઓ ચોક્કસ સ્થિતિ ધરાવતા હોય સિસ્ટમની અંદર. તો સિસ્ટમની અંદરના આ દરેક પરમાણુઓ જે એક ચોક્કસ ગોઠવણમાં ગોઠવાયેલા હોય, તો તેની ગોઠવણને લીધે તે દરેક પરમાણુઓની એનર્જી છે એ જુદી જુદી હશે. તેની ગોઠવણને અનુલક્ષીને તે દરેક પરમાણુઓ છે તે દરેક પરમાણુઓની એનર્જી કેવી હશે? જુદી જુદી હશે. તો સિસ્ટમની અંદર રહેલા પરમાણુઓની ગોઠવણીને લીધે, પરમાણુઓની અરેન્જમેન્ટને લીધે તેની અંદર, ઓકે, સિસ્ટમની અંદર પરમાણુઓની અરેન્જમેન્ટ, તેની ગોઠવણીને લીધે તેની અંદર જે એનર્જી રહેલી હોય તેની સિસ્ટમની અંદર તે પરમાણુઓનું જે સ્થાન છે, તેની ગોઠવણી જે છે, તેને કારણે તેની અંદર જે એનર્જી રહેલી હોય તેને ઇન્ટરનલ એનર્જીનો
પોટેન્શિયલ પાર્ટ, ઇન્ટરનલ એનર્જીનો પોટેન્શિયલ પાર્ટ કહેવાય. તેને ઇન્ટરનલ એનર્જીનો પોટેન્શિયલ પાર્ટ કહેવાય. હવે આ જે દરેક પરમાણુઓ છે, સિસ્ટમની અંદર રહેલા દરેક પરમાણુઓ એ પોતાની જગ્યાએ સ્થિર રહેતા નથી અથવા તો હોતા નથી. તે કન્ટિન્યુઅસ પોતાની જગ્યા પર શું કરતા હોય છે? વાઇબ્રેશન કરતા હોય છે, ગતિમાં હોય છે. ઓકે, પરમાણુઓ સિસ્ટમની અંદર સ્થિર હોતા નથી. સો આ પરમાણુઓની ગતિને લીધે, તે દરેક પરમાણુઓની ગતિ ચોક્કસ ગતિમાં હોય છે, તો એ દરેક પરમાણુઓની ગતિ ઉર્જાનો કુલ સરવાળો કરવામાં આવે તો એ ઇન્ટરનલ એનર્જીનો શું થશે? કાઇનેટિક પાર્ટ થશે. ઓકે, અને દરેક પરમાણુઓની જે ચોક્કસ સ્થિતિ છે, ગોઠવણ છે, એ ગોઠવણને લીધે જે એની અંદર ઉર્જા રહેલી છે તેનો સરવાળો જો કરવામાં આવે તો તે પોટેન્શિયલ પાર્ટ થશે. સો આ પોટેન્શિયલ પાર્ટ, કાઇનેટિક પાર્ટ, આ બંનેનો સમેશન કરવામાં આવે એટલે પરમાણુઓની કુલ ઉર્જા, પરમાણુઓની ગોઠવણને લીધે જે એનર્જી છે એનો સરવાળો દરેક પરમાણુની એટલે પોટેન્શિયલ એનર્જી, પ્લસ દરેક પરમાણુઓની ગતિને લીધે જે એનર્જી છે એ કાઇનેટિક પાર્ટ. આ પોટેન્શિયલ પ્લસ કાઇનેટિક એટલે દરેક પરમાણુઓની કુલ ઉર્જાનો સરવાળો, અને તે છે ઇન્ટરનલ એનર્જી. ઇન્ટરનલ એનર્જીને આપણે U વડે ડિનોટ કરીએ છીએ, દર્શાવીએ છીએ. સો ટોટલ એનર્જી ઇન સ્ટોરેજ વિશે આપણે વાત કરીએ તો મિકેનિકલ એનર્જી પ્લસ ઇન્ટરનલ એનર્જી U, મિકેનિકલ એનર્જી પ્લસ ઇન્ટરનલ એનર્જી U ઇઝ ઇક્વલ ટુ શું થશે? mgz પ્લસ 1/2 mc સ્ક્વેર અને પ્લસ ઇન્ટરનલ એનર્જી U, પ્લસ ઇન્ટરનલ એનર્જી જે સિસ્ટમની હોય તે U. એનર્જી ઇન ટ્રાન્ઝિશન એટલે વહન થતી ઉર્જા. એનર્જી ઇન ટ્રાન્ઝિશન એટલે વહન થતી ઉર્જા. તે બે પ્રકારમાં વર્ગીકૃત થાય, વર્ક અને હીટ. કારણ કે કાર્ય અને ઉષ્મા, હીટ અને વર્ક, વર્ક એન્ડ હીટ એ બંને ઉર્જાના જુદા જુદા સ્વરૂપો જ છે. ઉષ્મા ઉર્જા, કાર્ય ઉર્જા. ઓકે, સો વર્ક એનર્જી, હીટ એનર્જી એ બંને એનર્જીના બે જુદા જુદા સ્વરૂપ છે. પણ આ એનર્જી કેવી છે કે જે સ્થિર નથી, તે વહન થતી ઉર્જા છે. ઓકે, હીટની આપણે વાત કરીએ તો હીટ એક જગ્યાએથી બીજી જગ્યાએ ક્યારે જાય તો કે તાપમાનના તફાવતને લીધે. ઓકે, આ હાથ અને આ હાથ, ઓકે, તમે બે જોઈ શકો છો. આ બંને છે એ સેમ ટેમ્પરેચર હશે અને બંને એકબીજાના કોન્ટેક્ટમાં હશે તો બંને વચ્ચે હીટ ટ્રાન્સફર થશે નહીં. ઉષ્મા એક જગ્યાએથી બીજી જગ્યાએ જશે નહીં. બંનેની અંદર હીટ છે પણ એક જગ્યાએથી બીજી જગ્યાએ જશે નહીં. એ જ રીતે જે આ તમે માર્કર જોઈ રહ્યા છો, એ માર્કર છે, એઝ એ એક્ઝામ્પલ આ માર્કરનું ટેમ્પરેચર અને મારા હથેળીનું ટેમ્પરેચર સેમ હશે તો મને કોઈ ફિલિંગ નહીં થાય કે ઠંડો છે કે ગરમ, કારણ કે કોઈ પ્રકારનું હીટ ટ્રાન્સફર થશે નહીં. બરાબર, હીટ છે એ આ પાર્ટમાંથી હથેળીમાં કે હથેળીમાંથી માર્કરમાં જવાની નથી. પરંતુ જો બંને વચ્ચે ટેમ્પરેચર ડિફરન્સ હશે, ઓકે, જે માર્કર છે એનું ટેમ્પરેચર ખૂબ જ ઊંચું હશે તો માર્કરને પકડતાની સાથે જ જે હીટ છે એ હથેળીની અંદર દાખલ થશે. તાપમાનના તફાવતને લીધે ઉર્જાનું વહન થશે. તો તાપમાનના તફાવતને લીધે જે ઉર્જાનું વહન થાય તે ઉષ્મા તરીકે ઓળખાય. તાપમાનના તફાવતને લીધે વહન થતી ઉર્જા ઉષ્મા તરીકે ઓળખાય. અને તાપમાન સિવાયની ઇન્ટેન્સિવ પ્રોપર્ટી, તાપમાન સિવાયની ઇન્ટેન્સિવ પ્રોપર્ટી ખાસ કરીને પ્રેશર. તો દબાણના તફાવતને લીધે જે એનર્જીનું વહન થાય તેને કાર્ય કહેવાય. ઓકે, એપ્લાઇડ મિકેનિક્સની ભાષામાં આપણે કાર્યની વ્યાખ્યા જુદી જોઈ ગયા હતા કે કોઈ પણ પદાર્થ પર બળ લગાડતા તે બળની દિશામાં સ્થાનાંતર કરે તો કાર્ય થયું એમ કહી શકાય. બરાબર, પણ અહીંયા થર્મોડાયનેમિક્સની ભાષામાં કાર્યની વ્યાખ્યા આપી આપણે તો દબાણના તફાવતને લીધે જે એનર્જીનું વહન થાય તે કાર્ય તરીકે ઓળખાય છે. ઓકે, સો હીટ અને વર્ક બંને વહન થતી ઉર્જા છે, બંનેના એકમો જૂલ છે. આ ઉપરાંત વર્કના આપણે જુદા જુદા ફોર્મ જોશું, પ્રકારો. શાફ્ટ વર્ક, ફ્લો વર્ક, બાઉન્ડ્રી વર્ક. બાઉન્ડ્રી વર્ક મીન્સ વર્ક ડ્યુરિંગ એક્સપાન્શન એન્ડ કમ્પ્રેશન, સંકોચન અને વિસ્તરણ દરમિયાન થતું કાર્ય. સો વર્કના જુદા જુદા પ્રકારો શાફ્ટ વર્ક, ફ્લો વર્ક અને બાઉન્ડ્રી વર્ક વિશે આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. થેન્ક યુ.